नमस्कार दर्शक मित्रों, कच्छ उदय टीवी समाचार में आपनु स्वागत छे। हूँ छू निर्देश भुज। समाचार नी शुरुआत में एक नजर मुख्य समाचारों पर। प्रभारी मंत्री शंकरभाई चौधरी पण स्वाइन फ्लू नी झपटे, 3 दिवस पूर्वे आव्या हता भुजनी मुलाकाते। भाजप प्रमुख बाद हवे प्रभारी मंत्री पण स्वाइन नी झपटे, बन्ने ना संपर्क में आवेला लोको मां फफड़ाट। प्रखर ताप वच्चे पण स्वाइन ना वधु 6 नवा पॉजिटिव केस। पुरुषों की तुलना में महिलाओं बनी छे वधु भोग। वृद्धों बाळकों करता प्रौढ़ अने युवानों ना वधु केस। स्वाइन फ्लू थयो होय तो डरो नहीं, स्वाइन फ्लू नो सामनो करी साजी थयेली महिलाओं वर्णवे छे तेमना अनुभव। कोईक ने आइसोलेशन लाग्यू आकरू तो कोईक साथे रखाय छे अस्पृश्यता। अबड़ासा में सुजलोन नी हाई टेंशन वीज लाइने बे कुंज बंकी नो लीधो भोग। कंपनी वन तंत्र ना नियमों नो करी रही छे सरेआम भंग। वायरों ने इंसुलेटेड करवाना हुकम नू नथी थतु पालन। अंजार ना भीमासर नजीक आवेली 100 मिल भीषण आग मा खाक। प्लाईवुड नी मोटर ना स्पार्के 100 मिल ने बनावी दीदी द बर्निंग फैक्ट्री। 2.5 कलाक नी जहमते आग आवी काबू मा। ने भुजना एसटी बस स्टेशन विस्तार मा वन साइड पार्किंग शुरू करवा तंत्र करी रह्यु छे आयोजन। लारी गल्ला रिक्शा छकड़ा पर मुकाशे प्रतिबंध। समाचार में सौप्रथम वात स्वाइन फ्लू ना संकट नी। कच्छना प्रभारी मंत्री अने राज्यकक्षाना आरोग्य मंत्री शंकर चौधरी पण स्वाइन फ्लू में सपड़ाया छे। उल्लेखनीय छे के शंकर भाई 3 दिवस पूर्वे ज कच्छनी मुलाकाते आव्या हता। रविवारे जिला भाजप प्रमुख पंकज मेहतानो पण स्वाइन फ्लूनो रिपोर्ट पॉजिटिव आव्या बाद हवे खुद राज्यकक्षाना आरोग्य मंत्री स्वाइन फ्लू में सपड़ाता चकचार मची गई छे। तो शंकर चौधरी अने पंकज मेहताना सीधा संपर्क में आवेला लोको अधिकारीओ में पण स्वाइन फ्लूनो फफड़ाट व्यापी गयो छे। शंकर भाईए भुजमां आरोग्य तंत्रना अधिकारीओ साथे स्वाइन फ्लू मुद्दे बैठक योजी हती। बाद में आयोजन मंडल की बैठक में भाग लीधो हतो। त्यारबाद बपोरे भुजना टाउन हॉल में संगठन पर्व की उजवणी अंतर्गत योजायेला भाजपना जिला कक्षाना सम्मेलन में पण हाजर रहा हता। त्रणेय समय शंकरभाई चौधरी साथे जिला भाजप प्रमुख पंकज मेहता सतत साथे रहा हता। बन्ने नो रिपोर्ट पॉजिटिव आवता खड़भड़ाट मची गयो छे। आ तरफ जिला में स्वाइन फ्लू नो आतंक यथावत रह्यो छे। आजे स्वाइन फ्लू ना नवा 6 दर्दी नोंधाया छे, जिमां एक पुरुष अने 5 महिलानो समावेश थाय छे। 6 दर्दीओमां 2 किशोरनो पण समावेश थाय छे। नवा 6 दर्दीमां 3 भुजना, 2 ગાંધીધામના અને 1 મુંદ્રાના દર્દીનો સમાવેશ થાય છે। અત્યાર સુધીમાં સૌથી વધુ 207 દર્દી ભુજ શહેર તાલુકામાં નોંધાયા છે, તો 66 દર્દી સાથે ગાંધીધામ બીજા ક્રમે રહ્યું છે। તો અત્યાર સુધીમાં નોંધાયેલા કેસની સરેરાશ જોતા એ સ્પષ્ટ થાય છે કે સ્વાઇન ફ્લૂનો સૌથી વધુ ભોગ મહિલાઓ બની છે। અત્યાર સુધીમાં નોંધાયેલા કુલ 444 કેસ પૈકી 56% દર્દી મહિલા છે। महिला दर्दियों ने मृत्यु की टकावारी पर प्रमाण में घनी ऊंची छे। मेडिकल साइंस कहे छे के नाना बाळको अने मोटी उम्रना वृद्धों स्वाइन फ्लू ना सॉफ्ट टार्गेट छे, परंतु कच्छ में स्वाइन फ्लू नो सौथी वधु भोग 46-60 वर्षना आधेड़ लोको बन्या छे। અત્યાર સુધીમાં નોંધાયેલા 444 પોઝિટિવ કેસના એજ ગ્રુપ અનુસાર આંકડાની ટકાવારી કાઢતા આ હકીકત સ્પષ્ટ થઈ છે। એ જ રીતે બીજા ક્રમે 15-45 વર્ષની વ્યક્તિઓ સ્વાઇન ફ્લૂનો ભોગ બની છે, અર્થાત સ્વાઇન ફ્લૂનો સૌથી વધુ 74% ભોગ 15-60 વર્ષ સુધીના લોકો બન્યા છે। લોકોના સીધા સંપર્ક અને હવાથી ફેલાતા સ્વાઇન ફ્લૂએ કચ્છમાં 2.5 માસમાં 444 લોકોને ચેપ લગાડ્યો છે। રોજ 15-20 દર્દીઓને તેનો ચેપ લાગે છે, જેના કારણે આમ જનતામાં સ્વાઇન ફ્લૂને લઈ ખોફ ફેલાયો છે। પરંતુ સારવાર લઈ સાજા થયેલા દર્દીઓ કહે છે કે ડરો નહીં, પણ સમયસર સારવાર લો। માધાપર નવા વાસમાં રહેતી આ ગૃહિણીનું નામ છે નાનુબેન દબાસિયા। 20 દિવસ પહેલાં તેમનો સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો ત્યારે તેમના હોશકોશ ઉડી ગયેલા, પણ અઠવાડિયાની સારવાર બાદ તે સાજા થઈ પરત નોર્મલ લાઈફ જીવી રહ્યા છે।
પરિવારજન તો રહેવા જ નહોતા દેતા આઈસીયુમાં, બહાર જ રહેવા દેતા હતા, પણ આમ બધું નોર્મલ જ હતું, કાંઈ થતું નહોતું. નાનુબેન કહે છે કે સ્વાઇન ફ્લૂ હોય તો ડરો નહીં, સમયસર ચેક કરાવી સારવાર મેળવો. દવાખાને તરત જવું જોઈએ, એમ થોડું ઝાઝું થાય તો, એમ ઉંધરસ કે થાય તો, તાવ આવે તો ચેક જલ્દી કરાવવું જોઈએ એમ. આવા જ એક અન્ય દર્દી છે પુષ્પાબેન વોરા. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં 3 દિવસ આઇસોલેશન વોર્ડમાં સારવાર મેળવી ત્યારે એકલતાનો અહેસાસ કરતા હતા. ત્યારે એમ એકલાપણું લાગે કે હું એકલી છું, અમને આટલું થઈ ગયું તો મને એકલું રહેવું પડે, ને કોઈ મોઢું જોવા ન મળતું ઘરનાનું, તો થોડુંક એમ લાગતું કે મને કોઈનું મોઢું જોવા નથી મળતું, એમ હું એકલી જ થઈ જાઉં રહી. અઠવાડિયાની સારવાર મેળવ્યા બાદ સાજા થયેલા પુષ્પાબેન કહે છે કે સ્વાઇન ફ્લૂ થાય તો કોઈ મોટી વાત નથી, હિંમત રાખો. બીજા લોકોને હવે શું કહે એને કહેવાનું કે તમે હિંમત રાખો, થોડીક બરોબર થઈ જશે, એમ આ કોઈ મોટી વસ્તુ નથી, તમે હિંમત રાખશો તો થઈ જશે બરોબર. શરૂઆતમાં પુષ્પાબેન જેવો જ અનુભવ શીલાબેનને પણ થયો હતો. મને તો બહુ મારા નાનકડી દીકરી યાદ આવતી હતી, એમ થતી હતી મને કાંઈ થઈ જશે તો મારા દીકરીને શું થશે. હવે તો બહુ ખુશી લાગે છે જે મારી જિંદગી બીજો વાર જીવા જાળી ગયો, મારા દીકરીનો માં જાળી ગયો. એકવાર સ્વાઇન ફ્લૂ થઈ જાય તો જીવનભર તે ફરી થતો નથી, પણ ક્યારેક એવું થાય છે કે દર્દીના સાજા થઈ ગયા બાદ પણ લોકો તેમનાથી સલામત અંતર રાખે છે. આવો જાણીએ શીલાબેનનો અનુભવ તેમની જળવી શૈલીમાં. હા, આ બાજુવાળા બેન છે દુકાનવાળા મને જોઈને ભાગે છે. દુકાને જાઉં તો એ ભેગા મૂઢોમાં કપડાં આડે છે, મને તો એમ થાય છે જે મારામાં કાંઈ છે નહીં તો બી આવી કરતા હશે. મોઢામાં કપડાં આડીને કાંઈ વસ્તુ દે ને તો મોઢામાં કપડાં આડ દે, અને થતા હશે જે મને બી લાગી જશે વાયરસ, મને તો હવે કાંઈ છે નહીં, હું તો બરાબર થઈ ગયો. આવા જ અનુભવમાંથી પસાર થયા છે માધાપરના અમૃતબેન વેકરિયા. નાનુબેન હોય કે પુષ્પાબેન, શીલાબેન હોય કે અમૃતબેન, તમામ સ્વાઇન ફ્લૂનો આસાનીથી સામનો કરી અગાઉ જેવું સામાન્ય જીવન જીવી રહ્યા છે. સૌનો સુર એક જ છે, સ્વાઇન ફ્લૂથી ડરો નહીં, બસ સમયસર સારવાર મેળવો તે જરૂરી છે. કચ્છ ઉદય ટીવી ન્યૂઝ, ભુજ. અબડાસામાં સુઝલોનની હાઈ વોલ્ટેજ વીજ લાઈને વધુ એકવાર 2 નિર્દોષ પંખીનો ભોગ લીધો છે. ગોરાળ અભયારણ્ય પાસે આવેલા લાલા ગામે સીમ વિસ્તારમાં વીજ કરંટથી મૃત્યુ પામેલા 2 કુંજ પંખીના મૃતદેહ મળી આવ્યા છે. ગઈકાલે સાંજે ઢોર ચરાવવા ગયેલા માલધારીઓએ આ અંગે ગામના સરપંચને જાણ કરી હતી. બાદમાં વન વિભાગને જાણ કરાતા વન વિભાગ પણ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. બંને કુંજના મોતનું કારણ જાણવા વન વિભાગે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવવા સૂચના આપી હતી. કુંજના મૃતદેહ સુઝલોનની વીજ લાઇનની નીચે પડ્યા હતા. સૂત્રોએ આરોપ કર્યો છે કે 8 જેટલા કુંજને વીજ કરંટ લાગ્યો હતો. ઉલ્લેખનીય છે કે થોડાક માસ પૂર્વે સુઝલોનની વીજ લાઇને સંરક્ષિત પંખી ઘોરાળનો ભોગ લીધો હતો, ત્યારે ઘણો વિવાદ થયો હતો. ઘોરાળના મોત બાદ સુઝલોનને વીજ વાયરોનું ઇન્સ્યુલેશન કરવા વન વિભાગ અને કલેક્ટરે લેખિતમાં આદેશ કર્યો હતો, પરંતુ કંપની સરકારી આદેશોનો સરેઆમ ભંગ કરી રહી છે. સમાચારમાં સમય થયો છે એક વિરામનો.